नमस्ते विद्यार्थी मित्रों, छेले आपे लेक्चर नंबर 12 नी अंदर जे टॉपिक भण्या ते टॉपिक प्रवाह धारित रिंग नी अक्ष पर उद्भवतु चुंबकीय क्षेत्र। आ चुंबकीय क्षेत्र शोधवा माटे नो आपणे फॉर्मुला भणी गया, जे बी ऑफ एक्स इज इक्वल टू म्यू जीरो आई ए स्क्वेर छेद मां टू काउंस मां ए स्क्वेर प्लस एक्स स्क्वेर रेस टू थ्री बाई। आ फॉर्मुला मित्रों आपणे टाळ्युं, खूब अगत्यनुं सूत्र एटला माटे कहूं छुं के लगभग बोर्डनी अंदर आ सूत्र ने एनो लक्ष्य ने एक्जाम्पल अथवा एमसीक्यू होय ज छे। हवे आ जे फॉर्मुला छे ए कोई प्रवाहधारित रिंग होय, धारो के आ रिंग छे, एमांथी आई जेटलो प्रवाह पसार थाय छे, आ रिंग नुं केन्द्र छे, आ रिंग छे एनी त्रिज्या, अने आ रिंग छे एनी अक्ष, आ रिंग नी अक्ष छे ई एक्स अक्ष साथे संपात थाय एवी रीते गोठवेली छे। तो आ अक्ष उपर कोई पण बिंदु पासे तीव्रता, दाखला तरीके पी बिंदु पासे तीव्रता मेळववा माटे ए पी बिंदु रिंग ना केन्द्र थी केटलुं दूर आवेलुं छे, तो आ सूत्र नो उपयोग करी आपणे अक्ष उपर जुदा जुदा बिंदु पासे तीव्रता मेळवी शकशुं। हवे थोड़ो आ सूत्र छे एनो आपणे परिचय करीए के आ फॉर्मुला नी अंदर बी ऑफ एक्स इक्वल टू म्यू जीरो आई ए स्क्वेर अपोन टू काउंस मां ए स्क्वेर प्लस एक्स स्क्वेर रेस टू थ्री बाई टू। म्यू जीरो ये तो अचळांक छे, आई रिंग मां वहेतो प्रवाह, ए रिंग नी त्रिज्या, एक्स अक्ष परनु बिंदु, अक्ष परना बिंदु नु अंतर जे आपणे तीव्रता शोधवी छे, अने म्यू जीरो छे ए 4π × 10⁻⁷ जे अचळांक छे जेने शून्य अवकाश की परमिएबिलिटी कहेवामां आवे छे। हवे आ एक आटा वाली रिंग गणी लीए आपणे मित्रों, एन आटा वाली रिंग होय एटले आम तो एने गुचड़ो कही शकाय, तो एन आटा धरावती रिंग ना कारणे तीव्रता, तो बी ऑफ एक्स इज इक्वल टू म्यू जीरो एन आई ए स्क्वेर अपॉन टू काउस मां एक्स स्क्वेर प्लस ए स्क्वेर रेस टू थ्री बाय टू। ए स्क्वेर पहला लखो, ए स्क्वेर पहला लखो, एनाथी कोई इश्यू उभो थवानो नथी। तो एन आटा वाली रिंग होय तो आपणे आ फॉर्म्युला नो उपयोग करशुं। હવે આના જુદા જુદા કિસ્સાઓ છે એને વન બાય વન આપણે સમજતા જઈએ। દાખલા તરીકે મારે આ રિંગના કેન્દ્ર પાસે તીવ્રતા મેળવવી છે, તો રિંગના કેન્દ્ર પર તીવ્રતા મેળવવા માટે, હવે રિંગના કેન્દ્ર પાસે તીવ્રતા જોતી હોય તો એક્સ ની કિંમત ઝીરો થઈ જાય, એટલે એક્સ બરાબર ઝીરો મૂકી દઈએ આપણે ઇક્વેશનમાં, તો સમીકરણ આ પ્રમાણે થશે, બી કેન્દ્ર મ્યુ ઝીરો આઈ એ સ્ક્વેર
छेद में टू काउंस में एक्स की वेल्यू जीरो मुके तो ए स्क्वेर वधे। हवे अहीं वर्ग छे अने आ थ्री बाय टू घात छे एटले टू टू कैंसल थई जशे। म्यू जीरो आई ए स्क्वेर अपॉन टू ए क्यूब। ऊपर मित्रों ए स्क्वेर छे, नीचे ए क्यूब छे, एटले म्यू जीरो आई अपॉन टू ए थयो। आ सूत्र पर चाले। अने जो एन आटा वाले रिंग हो एना केंद्र पर तीव्रता मिलवानी थाय तो बी केंद्र म्यू जीरो एन आई अपॉन टू ए थयो। एन अहीं ऊपर शा माटे लिख्यो तो कि एक आटा ने कारण तीव्रता एटली होय तो एन आटा ने कारण केटली एटले त्रि राशि मूको एटले एन ऊपर गुणाकार। આ ફોર્મ્યુલા પણ અગત્યનો છે। હવે એવો કિસ્સો પણ આપણને પૂછવો હોય તો પૂછી શકે કે રિંગની અક્ષ પર ખૂબ જ દૂરના બિંદુએ તીવ્રતા, આ ખૂબ જ દૂરના બિંદુની વાત આવે મિત્રો તો એ વખતે એ રિંગની ત્રિજ્યા છે અને એક્સ એ અંતર થયું તો એ કરતા એક્સ ની વેલ્યુ ખૂબ મોટી હોય એટલે કે એક્સ એ કરતા ખૂબ મોટા હોય તો આપણે એ ને અવગણવાના છે। હવે મિત્રો એ ને અવગણશું એટલે ઇક્વેશન ની અંદર દૂરના બિંદુ માટે આપણે આ પ્રમાણે લખીએ બી બરાબર મ્યુ ઝીરો આઈ એ સ્ક્વેર છેદમાં ટુ એ ને અવગણીએ। જો એક્સ છે એ કરતા મોટા હોય તો એક્સ સ્ક્વેર એ સ્ક્વેર કરતા ખૂબ જ મોટા થાય તો એ સ્ક્વેર ને અવગણી નાખો તો ટુ એક્સ સ્ક્વેર રેઝ ટુ થ્રી બાય ટુ થાય। અહીંયા પણ ટુ કેન્સલ થશે એટલે મ્યુ ઝીરો આઈ એ સ્ક્વેર અપોન ટુ એક્સ ક્યુબ। આ દૂરના બિંદુએ તીવ્રતા શોધવા માટેનું ફોર્મ્યુલા થઈ ગયું। તો મિત્રો ટોટલ ત્રણ ઇક્વેશનો આપણી પાસે છે। ઇક્વેશન નંબર વન ઇક્વેશન નંબર ટુ અને ઇક્વેશન નંબર થ્રી આ સૂત્ર છે એ મિત્રો એમસીક્યુ માટે કામના છે એટલે ધ્યાનથી સમજી લેજો કયા કેસની અંદર આપણે કયો સૂત્રનો ઉપયોગ કરવાનો છે। ફરીથી તમને કહી દો કે પ્રવાહધારિત રિંગ હોય એની અક્ષ પર ઉદભવતું ચુંબકીય ક્ષેત્ર શોધવા માટેનું સૂત્ર આપણે મેળવ્યું લાસ્ટ લેક્ચર ની અંદર બી ઓફ એક્સ। આજનો આ લેક્ચર છે આપણો 30 નંબર। મ્યુ ઝીરો આઈ એ સ્ક્વેર અપોન ટુ કાઉન્સમાં એ સ્ક્વેર પ્લસ એક્સ સ્ક્વેર રેઝ ટુ થ્રી બાય ટુ આ ઇક્વેશન છે એમાં આઈ છે એ રિંગમાંથી પસાર થતો પ્રવાહ, એ રિંગની ત્રિજ્યા, એક્સ અક્ષ પરના જે બિંદુ પાસે આપણે તીવ્રતા શોધવી છે કેન્દ્રથી કેટલું દૂર આવેલું છે અને મ્યુ ઝીરો છે એ અચળાંક છે શૂન્ય અવકાશની પરમિએબિલિટી। ધારો કે રિંગની જગ્યાએ ગૂંચળું હોત તો એમાં આટાની સંખ્યા વધારે હોય એટલે એન આટા ધરાવતી રિંગો ભેગી કરી એટલે ગૂંચળું થઈ ગયું તો તીવ્રતા બી ઓફ એક્સ ઇઝ ઇક્વલ ટુ મ્યુ ઝીરો એન આઈ એ સ્ક્વેર। એક આટા સાથેનું ક્ષેત્ર બી હોય તો એન આટા સાથેનું એન બી થાય એટલે એન વડે આમાં ગુણી કાઢીએ છીએ બરાબર। પછીનું ફોર્મ્યુલા છે રિંગના કેન્દ્ર પર તીવ્રતા શોધવી છે તો રિંગનું આ કેન્દ્ર કહેવાય, કેન્દ્ર માટે એક્સ ની વેલ્યુ ઝીરો થાય તો એક્સ ઇઝ ઇક્વલ ટુ ઝીરો મૂકી દો એટલે રિંગના કેન્દ્ર પાસે તીવ્રતા શોધવાનું સૂત્ર મળી જાય બરાબર। હવે
આ સૂત્ર ઉપરથી ઘણીવાર આ પ્રકારના ક્વેશ્ચનો પણ પૂછાય. બી ઇઝ પ્રપોર્શનલ ટુ 1/a થાય. તો અહીંયા રિંગની ત્રિજ્યા ઘટે તો બી વધે, બરાબર. અને ઘણી વખત આનો આલેખ પણ પૂછતા હોય છે, તો બી અને એ નો આલેખ તમને ફરીથી કહી દઉં કે આ પ્રમાણેનો તમને અતિવલય મળશે, કારણ કે સંબંધ છે વ્યસ્ત પ્રમાણનો છે એટલે. પછીનું ફોર્મ્યુલા આપણે મેળવ્યું, બી ઇઝ પ્રપોર્શનલ ટુ 1/x³. અક્ષ ઉપર ખૂબ જ દૂરનું બિંદુ, દૂરનું બિંદુ એટલે રિંગની ત્રિજ્યા એની સાપેક્ષ છે. એક્સ અક્ષ ઉપરનું આપણે અંતર મોટું લઈએ તો ત્યાં તીવ્રતા કેટલી હશે શોધવા માટેનો આ ફોર્મ્યુલા થઈ ગયો, બરાબર. તો આ પ્રમાણે આ ત્રણ ફોર્મ્યુલાઓ છે જેનો ઉપયોગ આપણે જે તે સમયે કયા પ્રકારની આપણને કન્ડિશન આપેલી છે એને ધ્યાનમાં રાખીને આપણે ઉપયોગ કરવાના છીએ, બરાબર. તો આને નોટ ડાઉન કરી લેજો. ચાલો મિત્રો, પ્રવાહધારિત રિંગ છે એની અક્ષ ઉપર કોઈ બિંદુ પાસે તીવ્રતા શોધવાનું સૂત્ર પણ આપણે જોયું, રિંગના કેન્દ્ર પર તીવ્રતા શોધવા માટેનું ફોર્મ્યુલા પણ જોયું, રિંગની અક્ષ ઉપર દૂરના બિંદુએ તીવ્રતા શોધવા માટેનું સૂત્ર પણ જોયું. હવે આ પ્રવાહધારિત રિંગથી ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્રની દિશા કઈ દિશામાં હશે? તો પ્રવાહધારિત રિંગથી ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર, ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્ર ની દિશા જમણા હાથના અંગૂઠાના નિયમથી નક્કી કરવામાં આવે છે. કેવી રીતે નક્કી થાય છે સમજાવો મિત્રો. દાખલા તરીકે મારી પાસે આ કોઈ રિંગ છે, આ રિંગ માંથી પ્રવાહ આ ડાયરેક્શનમાં પસાર થાય છે. મેં અત્યારે આ આઈ ની ડાયરેક્શન બતાવી છે તમને, મતલબ આ રિંગ છે એ આમ છે અને પ્રવાહ આમ પસાર થાય. તમારે શું કરવાનું મિત્રો, જે ડાયરેક્શનમાં પ્રવાહ પસાર થતો એ દિશામાં આંગળી રાખવાની છે, અને અંગૂઠો કઈ બાજુ આવશે તો કે આ રિંગ હોય એના સમતલને લંબ. તો ચુંબકીય ક્ષેત્ર રેખાઓ છે એ આ પ્રમાણે છે, આમ અંદરથી બહાર નીકળતી હશે. આ રીતે ક્ષેત્ર રેખાઓ હશે, બરાબર. તો આપણે જે પ્રવાહધારિત રિંગથી ઉદ્ભૂત ચુંબકીય ક્ષેત્ર શોધવા માટે જમણા હાથના અંગૂઠાનો નિયમ કર્યો, આંગળીઓ છે પ્રવાહની ડાયરેક્શનમાં, આમ રિંગ હશે તો પ્રવાહની દિશામાં અંગૂઠો એના સમતલને લંબ હોય તો આ પ્રમાણે ચુંબકીય ક્ષેત્રની દિશા હશે. બાકી વિદ્યુત ક્ષેત્ર રેખાઓ કે ચુંબકીય ક્ષેત્ર રેખાઓની અંદર દિશા મેળવવા માટે જે તે જગ્યાએ આપણે સ્પર્શક દોરવો પડે, સ્પર્શક દોરી આપણને ક્ષેત્રની દિશા આપે છે. હવે દિશા પણ આપણે નક્કી થઈ ગઈ, હજી આગળ આપણે અમુક કેસો એવા જોવાના છે કે જેની અંદર
प्रवाधारित तार बनावशे। तो आ एक तमने माहिती हूँ आपी दव के चुंबकीय क्षेत्र छे ए केवा प्रकार नु छे ए नक्की करवा माटे आपणे एक बे सेंटेंस छे जे अगत्यना ए हुं तमने अहींया लखावुं छुं जे तमारे याद राखवानुं छे। જ્યારે પ્રવાહ સુરેખ હોય ત્યારે ચુંબકીય ક્ષેત્ર એ વર્તુળાકાર છે અને જ્યારે પ્રવાહ વર્તુળાકાર હોય અથવા વર્તુળાકાર લૂપમાં વહેતો હોય ત્યારે ચુંબકીય ક્ષેત્ર સૂર્ય થશે। તમે મિત્રો અહીંયા સ્પર્શક દોરો એટલે ક્ષેત્રની દિશા તમને મળી જાય, પણ આમાં જુઓ છો કે પ્રવાહ વર્તુળાકાર છે તો ક્ષેત્ર સૂર્ય થશે। અને આગળ આપણે જોઈશું કે કોઈ તાર છે એમાંથી પ્રવાહ પસાર કરવામાં આવે તો પ્રવાહની દિશામાં અંગૂઠો રાખીને આંગળીઓ વીટલા એ પ્રમાણે ક્ષેત્ર રેખા હોય છે, એટલે એ વખતે ક્ષેત્ર આ પ્રમાણે છે વર્તુળાકાર। તો પ્રવાહ સૂર્ય છે, ક્ષેત્ર વર્તુળાકાર છે, પ્રવાહ વર્તુળાકાર છે, ક્ષેત્ર સૂર્ય છે, આ યાદ રાખજો હંમેશા બરાબર। આને પણ નોટ કરી લો। ચાલો વિદ્યાર્થી મિત્રો, હાલ આપણે જે ટોપિક ભણી ગયા એ ટોપિકને રિલેટેડ એક ટેક્સ્ટ બુકની અંદર ઉદાહરણ આપેલું છે, ઉદાહરણ નંબર 4.6। આકૃતિ 4.13 એ માં દર્શાવ્યા મુજબ 12 એમ્પિયર વિદ્યુત પ્રવાહ ધારિત સીધા તારને 2 સેન્ટીમીટર ત્રિજ્યાના અર્ધ વર્તુળાકાર ચાપમાં વાળેલો છે, એટલે આકૃતિ પહેલી આપી દીધેલી છે। ધારો કે આ ચાપના કેન્દ્ર પર ચુંબકીય ક્ષેત્ર બી છે, એટલે અહીંયા ચુંબકીય ક્ષેત્ર બી છે। હવે એ સીધા વિભાગો વડે ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર કેટલું છે? સીધા વિભાગો એટલે અહીંયા પહેલા નામ આપી દેવાનું તમારે, એ બી સી ડી અને ઈ। તો એ અને બી, એ બી અને ડી ઈ સીધા વિભાગ છે, એ બી અને DE સીધા વિભાગ છે। આ સીધા વિભાગથી કેટલું ચુંબકીય ક્ષેત્ર ઉદ્ભવતું છે? તો મિત્રો, જે સીધા વિભાગ છે અને જે બિંદુ પાસે તમારી પાસે તીવ્રતા માગી છે એ બી વિભાગના કારણે, તો આ જે બિંદુ છે એ તમારે આમ ડોટેડ લાઈન દોરી દેવાની, તો તમે જોઈ શકો છો કે આ બિંદુ માટે આપણે એવું કહી શકીએ કે આ એ બી જે સીધો તાર છે એની લાઈનમાં આવેલું બિંદુ અથવા આ એ બી તાર પર આવેલું બિંદુ છે। હવે તાર ઉપર આવેલું બિંદુ હોય તો આપણે બાયો સાવર્ટનો નિયમ ભણી ગયા છીએ, એ નિયમની અંદર અહીંયા હું નાનો ખંડ લઉં આઈડિયલ સદિશ, તો આ આઈડિયલ સદિશની ડાયરેક્શન અને જે બિંદુ પાસે તીવ્રતા માગેલી છે બિંદુનો સ્થાન સદિશ આર, એટલે એ બી અને ડી સીધા વિભાગ માટે આઈડિયલ સદિશ સમાંતર
શુદ્ધ હશે તો કે એનો સ્થાન સદિશ મતલબ થીટા થઈ ગયો ઝીરો. તો મિત્રો ચુંબકીય ક્ષેત્ર આ બિંદુ પાસે જોતું હોય તો આપણું જે ફોર્મ્યુલા છે એમાં ડીબી ઇઝ ઇક્વલ ટુ મ્યુઝીરો પણ ફોર પાય આઈ ડી એલ સાઇન થીટા, બરાબર છે. ડીબી ઇઝ ઇક્વલ ટુ મ્યુઝીરો અપોન ફોર પાય આઈ ડી એલ સાઇન થીટા અપોન આર સ્ક્વેર છે. એમાં થીટાની વેલ્યુ ઝીરો મૂકી દો એટલે આપણને ઝીરો મળશે. તો મતલબ એબી અને ડીઈ વિભાગ છે એની માટે આ બિંદુ તાર ઉપર આવેલું બિંદુ કહેવાય, અને માટે થીટા ઝીરો થાય માટે આ એબી અને ડીઈ સીધા વિભાગ છે જેના કારણે કેન્દ્ર પાસે તીવ્રતા શૂન્ય મળશે. એટલે એબી અને ડીઈ સીધા વિભાગને કારણે કેન્દ્ર પાસે તીવ્રતા અથવા ચુંબકીય ક્ષેત્ર કયો એ શૂન્ય મળશે, બરાબર. હવે બીજો ક્વેશ્ચન આપણો છે, પહેલાનું સોલ્યુશન આપણે મેળવી લીધું ચુંબકીય ક્ષેત્ર કેટલું છે. અર્ધવર્તુળાકાર ચાપના કારણે બી કરતા ચુંબકીય વર્તુળાકાર ગાળા વડે મળતું ચુંબકીય ક્ષેત્ર કઈ રીતે જુદું પડે અને કઈ રીતે તેને મળતું આવે છે. મિત્રો આ વર્તુળ આખું સમજી લો, એમાંથી અડધો ભાગ છે. તો આખા વર્તુળના કારણે તીવ્રતા આપણે ભણી ગયા છે કેન્દ્ર પાસે જે હશે એ બી બરાબર મ્યુ ઝીરો આપણે એ નું સોલ્યુશન આપી દીધું. અર્ધ વર્તુળાકાર ચાપને કારણે કેન્દ્ર પાસે તીવ્રતા, અર્ધ વર્તુળાકાર નું કીધું છે તો પેલા તો વર્તુળાકાર આખી લૂપ હોય તો આટલું કેન્દ્ર પાસે તીવ્રતા હોય b બરાબર મ્યુ ઝીરો n i અપોન 2e. પણ અર્ધ વર્તુળાકાર ચાપ છે એટલે n ની જગ્યાએ આપણે મૂકવું પડશે n by 2, અને n by 2 મૂકવું એટલે ચુંબકીય ક્ષેત્ર અર્ધ વર્તુળાકારના કારણે પેલા કરતા આપણને કેવું મળી જશે અડધું, બરાબર. તો આપણને બી છે કઈ રીતે, તો વર્તુળાકાર ગાળા વડે મળતું ચુંબકીય ક્ષેત્ર કઈ રીતે જુદું જુદું પડે એટલે ઓલી આખી લૂપ છે એની જગ્યાએ અડધી લૂપ છે, બરાબર. હવે ઓપ્શન સી છે જે એમાં તમારી પાસે માંગ્યું છે કે આકૃતિ 4.13b માં દર્શાવ્યા મુજબ આ તારની એટલી જ ત્રિજ્યા પરંતુ વિરુદ્ધ દિશામાં અર્ધ વર્તુળાકાર ચાપમાં વાળવામાં આવે તો તમારો જવાબ શું હશે. એટલે આ જવાબ એ માટે હતો, આ જે આન્સર મેં અહીંયા તમને આપ્યો છે એ બી માટે હતો. અને હવે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એ સી. તો તમને પહેલા કરતા અહીંયા સ્થિતિ ઊંધી દેખાડેલી છે. હવે અહીંયા શું થશે, આ જે સુરેખ વિભાગ છે એ બી, આ સી બિંદુ છે, આ ડી બિંદુ છે અને આ ઈ બિંદુ છે. તો સેમ એ બી અને ડી વિભાગ, એ બી અને ડીઈ સુરેખ વિભાગને કારણે કેન્દ્ર પાસે તીવ્રતા શૂન્ય મળશે. શું કામ શૂન્ય મળે એની મેં સ્પષ્ટતા કરી દીધી, કારણ કે આ વિભાગ માટે આઈડિયલ સદિશ જે છે ઈ અને
स्थानांतर सदिश बे केवा थशे समांतर समांतर थाय એટલે थीटा 0 થશે બરાબર તો આપણું જે સૂત્ર છે બાયો સહનું એમાં આપણે કિંમત મૂકી એટલે sin 0 ની કિંમત 0 થાય માટે નાનો ખંડ લ્યો એના કારણે તીવ્રતા 0 મળી તો પછી ઇન્ટિગ્રેશન કરશો તો એ 0 જ રહેવાની છે હવે પહેલા કરતા લૂપ છે આમ ઉલટાઈ દીધી છે તો આમાં આવી રીતે જ્યારે લૂપ હોય તાર હોય તો પ્રવાહની ડાયરેક્શનમાં આંગળીઓ રાખ અંગૂઠો રાખો અને આંગળીઓ વીંટળાય એ પ્રમાણે ચુંબકીય ક્ષેત્ર હોય તો અહીંયા એ ચુંબકીય ક્ષેત્ર છે તો કેન્દ્ર પાસે મારે દિશા દર્શાવી હોય તો પ્રવાહની દિશામાં અંગૂઠો તો આ પ્રમાણે અહીંયા આપણને અંદર તરફ મળે અંદર તરફ માટે ક્રોસ સાઇન છે અને અહીંયા પ્રવાહની દિશામાં અંગૂઠો રાખો તો આ આંગળીઓ કેન્દ્ર પાસે બહાર આવતી છે એટલે અહીંયા ડોટ તો આનો મતલબ એવો છે કે પહેલાની સ્થિતિની અંદર જે મૂલ્ય મળતું હતું એ જ રહેશે પણ દિશા ચુંબકીય ક્ષેત્રની ઉલટાઈ જાય છે એટલે મૂલ્ય પહેલા જેટલું જ મળશે પરંતુ તેની દિશા ઉલટાઈ જશે અથવા પહેલા કરતા વિરુદ્ધ મળશે બરાબર પહેલા તો અહીં ક્રોસ બતાવ્યું છે અંદર તરફ અને અહીંયા ડોટ બતાવ્યું છે બહાર તરફ બરાબર નોટ કરી લેજો મિત્રો તો આ આજનો જે ટોપિક ભણે એને રિલેટેડ આ ઉદાહરણ હતું જે આપણે સોલ્વ કર્યું બરાબર અને ફરીથી એક વખત આ અગત્યનો ટોપિક છે બધા સૂત્રો છે એનો સમજીને ઉપયોગ કરવાનો છે માટે હોમવર્કની અંદર ફરજિયાત આગલા લેક્ચરની થિયરી લખજો અને એના જે કિસ્સાઓ મેં લખાવ્યા અક્ષ ઉપર દૂરના બિંદુએ કેન્દ્ર પર બરાબર અને અક્ષ પરના કોઈ બિંદુ પાસે તીવ્રતા શોધવાનો તો એ ફરજિયાત લખવાનું છે અને બોર્ડની અંદર આ ક્વેશ્ચન પૂછાઈ ગયેલો આમ બીજી અન્ય કોમ્પિટિટિવ પરીક્ષા માટે પણ કામનો ટોપિક છે બરાબર ફરી પાછા નેક્સ્ટ ટાઈમ મળશું ઓકે થેન્ક યુ